Hello kids, I hope that you all are doing great. Okay, so as usual એટલે કે હર વખતની જેમ આપણે લોકો પહેલા previous session નું recap કરી લેશું. Right, so we would be having a recap about our previous session. આપણે લોકો આપણા previous session નું recap કરશું. Now in the previous session આપણે લોકોએ આપણી first poem start કરી, that is poem 1 The Rainbow. Okay, આપણે લોકોએ ધ રેઇનબોના વોકેબ્યુલરી વર્ડ્સ લર્ન કર્યા. જ્યારે બી આપણે કોઈ પણ ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ ઓર ઇટ ઇઝ અ પોએમ, વી સ્ટાર્ટ ધ થિંગ વિથ વોકેબ્યુલરી વર્ડ્સ. સો વોકેબ્યુલરી વર્ડ્સ હેલ્પ યુ ટુ અન્ડરસ્ટેન્ડ થિંગ્સ. એ તમને થિંગ્સ ક્લિયર આઉટ કરે વિથ ધી હેલ્પ ઓફ પિક્ચર એન્ડ યુ ગેટ અ ક્લિયર આઈડિયા ઓફ વોટ ધ ચેપ્ટર ઓર વોટ ધ પોએમ ઇઝ અબાઉટ. એના માટે આપણે લોકો firstly vocabulary words learn કરીએ છીએ હંમેશા whenever we are starting a new chapter or it has to be a poem. So આપણે previous session માં આપણી poem 1 that is the rainbow ના vocabulary words learn કર્યા. After vocabulary words we continue with the chapter or poem explanation. Okay, so એવી જ રીતે આજે આપણે poem explanation કરશું. વોકેબ્યુલરી વર્ડ્સ થઈ ગયા છે લર્ન. તમને લોકોને વર્ડ્સના મીનિંગ આઈ ગેસ ઓલમોસ્ટ ક્લિયર છે. સો નાઉ વી વિલ બી સ્ટાર્ટિંગ ધી પોયમ એક્સપ્લેનેશન. આપણે પોયમ એક્સપ્લેનેશન સ્ટાર્ટ કરશું. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ વિથ ધી પોયમ એક્સપ્લેનેશન ઓફ પોયમ 1 that is the rainbow. So we are going to continue with our poem explanation the rainbow. સો આપણે લોકો દીદી તમને ટુ લાઇન્સ એક્સપ્લેન કરી અને સમજાવતા જશે. ઓકે, નાવ તમે જોયું હશે, તમે નોટિસ કર્યું હશે કે તમારી ટેક્સ્ટ બુકમાં ચેપ્ટર હોય કે પોએમ હોય એમાં ગ્લોસરી વર્ડ્સ આપેલા છે. એક એવું બોક્સ છે ગ્લોસરીનું એન્ડ એમાં વર્ડ્સ આપેલા છે અને એના મીનિંગ્સ પણ આપેલા છે. ઓકે, એ ગ્લોસરી વર્ડ્સ દીદી ઓલરેડી તમને વોકેબ્યુલરી વર્ડ્સમાં ઇન્ક્લુડ કરી દે છે. ઓકે, સો દીદી એ અલગથી કરાવતા નથી. ઓકે, so that glossary words are also kind of vocabulary words. એ પણ એવી જ રીતે vocabulary words ની જેમ જ તમને meaning સમજાવેલા છે glossary words માં. Okay, so those are the glossary words. So we are going to start with our poem 1 that is the rainbow. એનું explanation દીદી તમને two lines માં સમજાવતા જશે. Okay, boats sail on the rivers and ships sail on the seas. Boats sail on the rivers and ships sail on the seas. Sailing means sail કરવું એટલે કે વોટર પર જે વસ્તુ ટ્રાવેલ કરતી હોય એને સેલ કર્યું કહેવાય. ઓકે, બોટ્સ ક્યાં ચાલે? Have you heard any boat traveling on the road? Boats રોડ પર તો ચાલતી નથી. Right, so where do they sail? Boats sail on the rivers and ships sail on the seas. Okay, હવે બોટ્સ ક્યાં ચાલે? રિવર્સ પર ચાલે. અને સી હોય એટલે કે મોટું બધું, એટલે સી તો મોટું હોય રાઈટ રિવર કરતાં. સો એમાં શિપ્સ ચાલે અને રિવર્સમાં બોટ્સ ચાલે છે. રાઈટ, સો એ લોકો એક એવું સેન્ટેન્સ ક્રિએટ, એક એવું તમને એક્સપ્લેનેશન દેવા માગે છે કે એવું એક નેચરલ એટમોસ્ફિયર છે કે જેમાં બોટ્સ આર સેલિંગ ઇન ધી રિવર્સ એન્ડ શિપ્સ આર સેલિંગ ઓન ધ સીઝ. બટ ક્લાઉડ્સ that sail across the sky. But clouds that sail across the sky are prettier than these. But clouds that sail across the sky are prettier than these. એ એવું તમને સમજાવવા માગે છે કે ક્લાઉડ્સ ક્યાં સેલ કરે. તમે લોકોએ જોયું હશે કે at times in the sky clouds also move slowly. Right, clouds પણ સ્કાયમાં મૂવ કરતા હોય છે ધીમે ધીમે. રાઈટ, સો ક્લાઉડ્સ સ્કાયમાં સેલ કરે છે. તો એ લોકો એવું કહેવા માગે છે કે જે બોટ્સ રિવર્સમાં સેલ કરે છે, શિપ્સ ઓશન્સમાં ઓર સીઝમાં સેલ કરે છે, એના કરતાં જે ક્લાઉડ્સ સ્કાયમાં સેલ કરે છે એટલે સ્કાયમાં જે ચાલે છે એ બહુ પ્રિટિયર છે.
it is really prettier than those sailing on rivers and seas. ઓકે, એવું પોએટ કહેવા માગે છે કે જે બોટ્સ રિવર્સ પર ચાલે છે અને શિપ્સ ઓશન્સ ઓર સીઝમાં ચાલે છે એના કરતાં જે ક્લાઉડ્સ સ્કાય પર ચાલે છે ઇટ ઇઝ રિયલી પ્રિટી. પાછું we will repeat the stanza again. Boats sail on the rivers and ships sail on the seas, but clouds that sail across the sky are prettier than these. Okay, so I hope કે તમને આ ફર્સ્ટ સ્ટેન્ઝામાં શું કહે છે એ સમજાઈ ગયું હશે. Now we are moving on to the next stanza. There are bridges on the river. એટલે એ લોકો એક એવું ઇમેજિન કરવાનું કહે છે, એકચ્યુઅલમાં તો હોય જ છે, રાઈટ. There are bridges on the rivers as pretty as you please. ઓકે, તમે રિવર પર તો બ્રિજ જોયું જ હશે, રાઈટ. એ પણ કેટલું પ્રિટી હોય છે. અહીંયા એ લોકો નેચરની વાત કરે છે, રાઈટ. There are bridges on the rivers as pretty as you please, but the bow that bridges heaven. હવે એ લોકો શું અહીંયા વાત કરવા માગે છે? બો એટલે અહીંયા રેઇનબો છે. બટ ધ બો ધેટ બ્રિજીસ ધી હેવન. હેવન એટલે એક એવી પ્લેસ કે જ્યાં કોઈ પણ માણસ આફ્ટર ડેથ જવા માગે છે. ઇટ ઇઝ અ રિયલી હેપી પ્લેસ, કન્સિડર્ડ એઝ હેપી પ્લેસ આફ્ટર ડેથ. ઓકે, સ્વર્ગ અને નર્કનું તો તમે સાંભળ્યું જ હશે, રાઈટ. યોર પેરેન્ટ્સ ઓલ્સો સ્પીક ધોઝ વર્ડ્સ, રાઈટ. સો સ્વર્ગ એટલે હેવન, કે આફ્ટર ડેથ અ પર્સન વિશિસ ટુ ગો ઇન હેવન. ઓકે, બિકોઝ ત્યાં એવું મનાય છે કે ત્યાં ગોડની પ્રેઝન્સ હોય છે. ઓકે, સો અહીંયા શું વાત કરે છે? અહીંયા એમ કે છે કે જેમ રિવર્સ પર બ્રિજીસ હોય છે એ બહુ પ્રિટી હોય છે, બહુ જ બ્યુટિફુલ હોય છે, એવી રીતે but the bow that bridges the heaven, રેઇનબો છે એ બ્રિજ કરે છે હેવનને, રાઈટ. it is building a bridge to the heaven. રેઇનબોથી એ બ્રિજ ક્યાં જાય છે? heaven પર. ઓકે, so they are saying but the bow that bridges heaven, એટલે કે રેઇનબોની વાત થાય છે કે જે હેવન ઉપર બ્રિજ કરેલો હોય છે, રાઈટ. and overtops the trees. ઓકે, હવે રેઇનબો તો ઓબ્વિયસ વાત છે કે રેઇનબો ઇઝ above the trees. એ તો સ્કાયમાં હોય છે, રાઈટ. તો એ જે કોઈ પણ વસ્તુ કે જે ટ્રીઝથી ઉપર હોય, which is going above the trees, જે લાંબા લાંબા ટ્રીઝોની અબવ જતું હોય, એને શું કહેવાય? overtops the trees. but the bow that bridges heaven and overtops the trees and builds a road from earth to sky. ઓકે, હવે એ જે રેઇનબો છે એ ક્યાં બિલ્ડ કરે છે રોડ? builds a road from earth to sky. એ શું કરે છે? અર્થથી સ્કાય સુધીનો એક રોડ બનાવે છે, બ્રિજ બનાવેલું છે. is prettier than these. and but the bow that bridges heaven and overtops the trees and builds a road from earth to sky is prettier far than these. એ લોકો પોએટ એવું કહેવા માગે છે કે જે આ બધા જે રોડ્સ બનાવેલા છે કે જે અર્થ અને સ્કાયની વચ્ચેનો ગેપ બિલ્ડઅપ કરે છે એ બહુ જ બ્યુટિફુલ છે. ઇટ ઇઝ રિયલી પ્રિટિયર, ઇટ ઇઝ રિયલી બ્યુટિફુલ. ઓકે, સો અહીંયા રેઇનબોમાં poet is talking about the natural and fantasy kind of feeling. Fantasy એટલે શું? Fantasy is a thing, fantasy નહીં, fiction. ઓકે, સો હિયર શું કરે છે પોએટ? એ એવું કહેવા માગે છે ઇટ ઇઝ એમ્ફસાઇઝિંગ એટલે ફોકસિંગ, એ હાઇલાઇટ કરવા માગે છે નેચરલ બ્યુટીને.
ઓકે, જે આપણી આજુબાજુમાં રેનબોઝ હોય છે, બ્રિજીસ હોય છે, રિવર્સ હોય છે, સીઝ, ઓશન, શિપ્સ, ઓકે, આ બધી બ્યુટીને એ હાઇલાઇટ કરે છે. એન્ડ વોટ ઇઝ ઇટ સેઇંગ? ઇટ ઇઝ સેઇંગ અહીંયા એ ફિક્શન હાઇલાઇટ કરે છે. વોટ ઇઝ ફિક્શન? FICTION. ફિક્શન ઇઝ અ થિંગ કે જે એકચ્યુઅલમાં ન હોય, રાઈટ? એકચ્યુઅલમાં રેઇનબો બ્રિજ નથી કરતું રોડ ટુ હેવન, બટ ધ પોએટ ઇઝ ઇમેજિનિંગ ઇટ. એ ઇમેજિન કરે છે કે જસ્ટ ઇમેજિન કે જે રેઇનબો છે એ બ્રિજ કરે છે એક રોડ ટુ હેવન કે જ્યાં તમે લોકો જઈ શકો. એન્ડ ઇટ ઇઝ રિયલી બ્યુટિફુલ. એ બહુ પ્રિટી છે. ઓકે, સો પોએટ ઇઝ ફોકસિંગ ઓન સચ પોઈન્ટ્સ કે જે બહુ જ નેચરને રિલેટેડ હોય એન્ડ ઇટ ઇઝ રિયલી પ્રિટી. સો આપણે લોકો આખી પોએમ એક વખત પાછી જોઈ લેશું. ધીસ ઇઝ ઇટ અબાઉટ ધ પોએમ કે જ્યાં પોએટ છે એ નેચરલ બ્યુટી એમ્ફસાઇઝ કરે છે. ઓકે, જે નેચરલ બ્યુટી છે આપણી એ હાઇલાઇટ કરવા માગે છે, એને એ એકદમ પ્રિટી કન્સિડર કરે છે. ઓકે, એન્ડ ઇટ ઇઝ ટ્રુ because જે નેચરલ બ્યુટી છે આપણી, ઇટ ઇઝ રિયલી બ્યુટિફુલ, ઇટ ઇઝ રિયલી સૂધિંગ, રાઈટ? એ આપણે ખાલી ટ્રીઝની વચ્ચે રહીએ તો ઇટ ગિવ્સ અસ પીસ. આપણે ગ્રીનરીની વચ્ચે રહીએ, ઇટ ગિવ્સ અસ પીસ. ઓકે, ઇટ ઇઝ રિયલી ગુડ. ઇટ ગિવ્સ અસ હેપી વાઇબ્સ. ઓકે, વાઇબ્સ એટલે કે હેપી વાઇબ્સ એટલે કે આપણને ત્યાં રહેવાની મજા આવે. ઓકે, સો આપણે એક વખત પાછી આખી પોએમ જોઈ લેશું. The rainbow. Boats sail on the rivers and ships sail on the seas. And clouds that sail across the sky are prettier than these. There are bridges on the rivers, as pretty as you please. But the bow that bridges heaven and overtops the trees and builds a road from earth to sky is prettier far than these. Okay, so this was the poem. અને આ પોએમ કોણે લખી છે? Christina Rossetti. Okay, this poem is written by Christina Rossetti. આ જે નામ છે, જે પર્સન છે, એણે આ પોએમ લખેલી છે. ઓકે, સો આઈ હોપ કે તમને લોકોને આ પોએમ સમજાઈ ગઈ હશે, રાઈટ? સો હવે આપણે લોકો થોડું પોએટ વિશે જાણશું. હવે આપણે લોકો થોડીક પોએટ જે છે એના વિશે વાત કરશું. ઓકે, કે એ બોર્ન ક્યારે થયા હતા, એણે શું કર્યું, હાઉ વોઝ શી એન્ડ એવરીથિંગ. ઓકે, સો લેટ્સ have a detailed thing about this poet, that is Christina Rossetti. So let's study about the poet. Christina Rossetti was born on 5th December 1830 in London. She was born on 5th of December, એટલે કે 5th December 1830 ના લંડનમાં બોર્ન થયા હતા એ, right? What is the name of the poet? Christina Rossetti. Okay. Her father was a poet. એમના ડેડી પણ પોએટ હતા. Her brother was also a poet and a painter. એના બ્રધર પણ પોએટ અને પેઇન્ટર હતા. Christina Rossetti wrote many children's poems. ક્રિસ્ટીના રોસેટી જે છે એમના ફાધર પણ પોએટ હતા, એમના બ્રધર જે હતા એ પોએટ એઝ વેલ એઝ પેઇન્ટર હતા. Who is a painter? The one who paints is called as a painter. એને આર્ટિસ્ટ કહેવાય, રાઈટ? So Christina Rossetti ના father પણ poet હતા. She was also a poet and her brother was also a poet. Okay, અને એ painter પણ હતા. સો એમ કહે છે કે ક્રિસ્ટીના રોસેટીએ બહુ બધી ચિલ્ડ્રન માટેની પોએમ્સ લખેલી છે. Christina Rossetti died in London on 29th of December 1894. એની ડેથ ક્યારે થઈ? 29th of December 1894. 29th of December 1894 ના એમની ડેથ થઈ ગઈ. ડેથ એટલે કે she died. એનું એ જ્યારે કોઈ પણ માણસ ડેડ હોય ઓર કોઈ પણ માણસ મરી જાય છે, વી કોલ ઇટ ડેથ, કે આમની ડેથ થઈ ગઈ છે, રાઈટ? સો હર ડેથ વોઝ ઓન 29th of December 1894. અને એમનો બર્થ ક્યારે થયો હતો?
5th of December 1830. Okay, so આ હતી information about the poet. Okay, it is just for you as an additional information. આ તમારા માટે એક ખાલી additional information છે કે તમે લોકો when you are going through a thing, તમે કોઈ પણની પોએમ વાંચો છો તો જેણે લખી છે એની વસ્તુઓ જાણવી ઇટ ઇઝ રિયલી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? તમે કોઈ પણ પોએમ વાંચો છો તો પોએટ કોણ છે, કોણે એ પોએટ લખી છે, ઇટ ઇઝ રિયલી ઇમ્પોર્ટન્ટ એન્ડ નેસેસરી ટુ નો અબાઉટ દેટ પર્સન. સો આપણે લોકોએ પોએટ વિશે પણ જાણી લીધું છે, પોએમ એક્સપ્લેનેશન પણ થઈ ગયું છે. નાઉ વી વુડ બી મૂવિંગ ઓન ટુ ધ રીડિંગ પોર્શન. હવે અને બિફોર દેટ રીડિંગ પોર્શન પહેલાં હવે આ પોએમનો એક આપણે શોર્ટ વિડીયો જોઈ લેશું. ઓકે, આ પોએમ છે ને એનો આપણે એક શોર્ટ વિડીયો જોઈ લેશું. સો આફ્ટર વોચિંગ ધ વિડીયો વિલ બી કમિંગ બેક. The Rainbow. Boats sail on the rivers and ships sail on the seas, but clouds that sail across the sky are prettier than these. There are bridges on the rivers as pretty as you please, but the bow that bridges heaven and overtops the trees and builds a road from earth to sky is prettier far than these. Okay, so now we are going to continue with the reading portion of this poem, The Rainbow. Understanding the poem. Number 1, choose the correct answer to complete the sentences. તમારે લોકોએ આન્સર્સ ચૂઝ કરેક્ટ કરવાના છે. ઓકે, A. But clouds that sail across the sky. In this line, the clouds seem to sail across the sky because તમારે લોકોએ એમ પૂછે છે કે clouds that sail across the sky, પછી નીચે 3 ઓપ્શન્સ આપેલા છે. Clouds seem to sail across the sky. એ શું કામ સેલ કરે છે સ્કાયમાં? Because they look like boats on a river. Their sails are pushed by the wind. They float across the sky. તો નંબર 3 ઇઝ ધ કરેક્ટ આન્સર. વાય? બિકોઝ એ લોકો ફ્લોટ કરે છે ને સ્કાયમાં, તો ઇટ સીમ્સ કે એ લોકો એકદમ સ્મૂધલી એના પર સેલ કરે છે, એ ફ્લોટ કરે છે, રાઈટ? સ્મૂધલી એ જાય છે, ઇટ ઇઝ સેલિંગ. સો ધ કરેક્ટ આન્સર ઇઝ દે ફ્લોટ અક્રોસ ધ સ્કાય. બી. બટ ધ બો દેટ બ્રિજીસ હેવન. In this line, the speaker is talking about number 1, a bridge that runs from earth to heaven, the rainbow that appears in the sky, pretty bridges on the rivers. But the bow that bridges heaven, એમાં પોએટ કોની વાત કરે છે? Yes, the rainbow that appears in the sky. Poem is talking about the rainbow. બોથી પોએટ જે છે એ રેઇનબોની વાત કરે છે. Okay, number C. And overtops the trees. Here the speaker is describing the rainbow that seems to float over the trees, because rainbow trees ni ઉપર છે and it is floating, right? તો overtops the trees માં મતલબમાં એમ કે છે કે the rainbow that seems to float over the trees. ઓવરટોપ્સ ધ ટ્રીઝ એટલે કે ઓવરટોપ્સ એટલે કે જે ટ્રીઝ છે એની ઉપર કોઈ પણ વસ્તુ છે. ટ્રીઝની હાઇટ ઓલરેડી મોટી છે, બટ એની ઉપર પણ કોઈ વસ્તુ છે, તો ઇટ ઇઝ કોલ્ડ એઝ ઓવરટોપ્સ ધ ટ્રીઝ. સો રેઇનબો તો ટ્રીઝની ઉપર જ હતો સ્કાયમાં, રાઈટ? એન્ડ ઇટ વોઝ ફ્લોટિંગ. તો હિયર ધ કરેક્ટ આન્સર ઇન સી is number 2, the rainbow that seems to float over the trees. Number D, and builds a road from earth to sky. Here the speaker is talking about the dash, road from the earth to sky which we cannot see, or road that people have built to go to the sky. Rainbow that seems to connect the earth and the sky. હવે રેઇનબો છે એ અર્થ અને સ્કાયને કનેક્ટ કરે છે એવું કહે છે, બિકોઝ ક્વેશ્ચન શું છે? અ રોડ ફ્રોમ અર્થ ટુ સ્કાય.
So correct answer is number 3. Rainbow that seems to connect the earth and the sky. Rainbow connect કરે છે ને earth અને sky ને. Okay, so એવી રીતે poet અહીંયા પૂછે છે. So this was the reading portion that we learnt in this session. આપણે લોકોએ આ સેશનમાં રીડિંગ પોર્શન કર્યો એનું આ હતું. Okay, so you have to complete this reading portion given on page number 21 of your English textbook. અને આ બધા MCQs તમારે સોલ્વ કરી અને બાજુમાં જે બ્લેન્ક્સ આપી છે એમાં લખવાની ટ્રાય કરવાની છે નાના હેન્ડરાઇટિંગ્સથી. ઓકે, ડુ સ્મોલ હેન્ડરાઇટિંગ્સ, નાઇસ હેન્ડરાઇટિંગ એન્ડ જસ્ટ કમ્પ્લીટ ધી ટુડેઝ વર્ક. Okay kids, so you already watched the video of the poem અને તમે લોકોએ જે રીડિંગ પોર્શન છે એ પણ સમજી લીધો છે. Now what you are supposed to do? તમારે લોકોએ એ જે રીડિંગ પોર્શન છે તમારી ઇંગ્લિશની ટેક્સ્ટ બુકમાં કમ્પ્લીટ કરવાનો છે. ઓકે, so that is the homework for today's session. In this session what did we learn? આપણે લોકોએ શું કર્યું આ સેશનમાં? Let's have a quick recall. Okay, આપણે recall કરી લઈએ કે આપણે આ સેશનમાં શું કર્યું. In this session we understood the poem. The poem was all about the comparisons made by the poet to the natural things. Okay, જે natural things છે એની જે comparison છે એ અહીંયા પોએટે કરેલી છે. Okay, so we understood the poem. આપણે લોકોએ poem understood કરી. After understanding the poem આપણે એ poemનો વિડીયો જોયો. We watched the video of the poem. Okay, and we also understood about the poet. આપણે લોકોએ પોએટની પણ ઇન્ફોર્મેશન જાણી કે વેન શી વોઝ બોર્ન એ શું હતા, એમના ફાધરની ઇન્ફોર્મેશન, અબાઉટ હર બ્રધર અને ક્યારે એમની ડેથ થઈ. ઓકે, સો એના પછી વોટ ડીડ વી ડુ? આપણે લોકોએ રીડિંગ એક્સરસાઇઝીસ અન્ડરસ્ટેન્ડ કરી લીધી એન્ડ યુ ઓલ ગોટ અ ક્લિયર આઈડિયા અબાઉટ ધી પોએમ એક્સપ્લેનેશન, રીડિંગ પોર્શન, about the poet thing and everything. Okay, અને તમે લોકોએ વિડીયો પણ જોઈ લીધો. સો આઈ હોપ કે તમને આ સેશન ક્લિયર થઈ ગયું હશે. ઇફ યુ આર હેવિંગ એની કાઇન્ડ ઓફ ડાઉટ ઇન ધીસ પોએમ યુ કેન freely contact me on school's phone, તો હું તમને આન્સર કરી આપીશ. And previously we had a thing about like we are going really fast from my side, એટલે કે હું બહુ સ્પીડમાં બોલતી હોય એવું. there were a few things noted. Okay, so I'm trying and we are correcting those things and going slowly, trying to go slow and improving that thing. So I hope કે તમને લોકોને આ સેશનમાં સમજાઈ ગયું હશે whatever the things we learned. And if you have any doubt, કોઈ પણ જાતનો તમને doubt છે, then you can call me on and you can contact me on school's phone. I'll be answering as soon possible. Okay, so until we meet the next time, we'd say bye, take care.